નમસ્તે મિત્રો, મારા રંગીલા પાનની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ભર્યા વગર પણ ભરેલા ભીંડાનું શાક, એકદમ સરળ રીતથી. જો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઈક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને આ મારો વિડીયો કેવો લાગ્યો. તો ભરેલા ભીંડાનું શાક બનાવવાની શરૂઆત કરી લઈએ. તો અહીંયા મેં 250 ગ્રામ ભીંડો લઈ લીધો છે, એને મેં ધોઈને સાફ કરી લીધો છે. તો હવે એને આપણે કટ કરી લઈશું. તો અહીંયા જે આગળનો અને પાછળનો ડીટીયાનો ભાગ છે એને આપણે આ રીતે કાપી લઈશું અને આ રીતે મોટી સાઈઝમાં કટ કરી લઈશું. નાની સિંગો છે એને આ રીતે મોટી સાઈઝમાં આપણે કટ કરી લઈશું અને જે મોટી છે એને આપણે વચ્ચેથી બે ભાગ કરી લઈશું. તો આ રીતે આપણે બધા ભીંડાને કટ કરી લઈશું. તો ભીંડાને આપણે કટ કરી લીધો છે, તો હવે એનો વઘાર કરી લઈએ. તો અહીંયા એક કડાઈમાં મેં મોટા 3 ચમચા જેટલું તેલ લઈ લીધું છે વઘાર માટે. અહીંયા મેં તેલ થોડુંક વધારે લીધું છે કારણ કે ભીંડાને આપણે તેલમાં ચડવા દેવાના છે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે તો એમાં આપણે 1/2 ચમચી જેટલી રાઈ એડ કરીશું. તો આપણે રાઈ સરસ રીતે ફૂટી ગઈ છે તો હવે એમાં 1/2 ચમચી હિંગ ઉમેરીશું. હિંગ ઉમેર્યા બાદ આપણે ભીંડાને એડ કરી દઈશું. હવે ભીંડાને એડ કર્યા બાદ આપણે તેલમાં સરસ રીતે એને મિક્સ કરી લઈશું. ગેસની આંચ આપણે ધીમી રાખવાની છે. તેલમાં સરસ રીતે મિક્સ કર્યા બાદ ત્યાં ઢાંકણ ઢાંકીને આપણે 8 થી 10 મિનિટ સુધી ધીમા તાપે આપણે એને ચડવા દઈશું. આપણો ભીંડો ચડે ત્યાં સુધી આપણે એનો મસાલો તૈયાર કરી લઈએ. તો ભીંડાનો મસાલો બનાવવા માટે મેં અહીંયા 3 ચમચી સિંગદાણા લઈ લીધા છે, અધકચરા ક્રશ કરી લીધા છે, એક આપણે બાઉલમાં એડ કરી દઈશું. અને 2 ચમચી તલનો ભૂકો લઈ લીધો છે, એ પણ અધકચરા મેં ક્રશ કરી લીધા છે. તો 2 ચમચી તલનો ભૂકો લીધો છે અને 2 ચમચી ચણાનો લોટ લીધો છે, એ આપણે એડ કરી દઈશું. અહીંયાના ચણાના લોટને તમે શેકની પણ ઉપયોગ કરી શકો છો. હવે એમાં 1/2 ચમચી ખાંડ એડ કરીશું. હવે બીજા મસાલા એડ કરીશું. 1/2 ચમચી હળદર, 2 ચમચી જેટલું ધાણાજીરું પાવડર. અહીંયા ધાણાજીરું પાવડરનો આપણે વધારે ઉપયોગ કરીશું કારણ કે એનો સ્વાદ ખૂબ સારો આવશે. 1/2 ચમચી ગરમ મસાલા પાવડર, 2 ચમચી લાલ મરચું પાવડર. અહીંયા તમને જે રીતનું તીખું પસંદ હોય એ પ્રમાણે તમે લઈ શકો છો અને સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. એમાં 1/2 લીંબુનો રસ એડ કરીશું અને 1/2 વાટકી કોથમીર લીધી છે એ એડ કરી દઈશું. હવે બધા મસાલાને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આપણો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. તો 8 થી 10 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણા ભીંડા સરસ રીતે ચડી ગયા છે. હવે એમાં આપણે મસાલો બનાવેલો હતો એ એડ કરી દઈશું. મસાલો સરસ રીતે ભીંડામાં આપણે મિક્સ કરી લઈશું. ગેસની આંચ આપણે ધીમી રાખી છે. મસાલો સરસ રીતે મિક્સ કરીને આપણે 2 થી 3 મિનિટ સુધી અને ફરીથી આપણે ચડવા દઈશું જેથી કરીને મસાલો સારી રીતે ભીંડામાં મિક્સ થઈ જાય. હવે એને ઢાંકીને આપણે 2 થી 3 મિનિટ માટે રહેવા દઈશું. તો 2 થી 3 મિનિટ થઈ ગઈ છે અને આપણો મસાલો સરસ રીતે સંતળાઈ ગયો છે અને ભીંડામાં સરસ રીતે મિક્સ પણ થઈ ગયો છે. તો હવે આપણે ગેસને બંધ કરી લઈશું.
અને ભીંડાની એક ડીશમાં કાઢી લઈશું. આપણું સરસ મજાનું ભર્યા વગર પણ ભરેલા ભીંડાનું શાક બનીને તૈયાર છે. આ શાકને તમે રોટલી, રોટલા અથવા પૂરી સાથે ખાશો તો ખૂબ મજા આવશે. તો આપણું સરસ મજાનું ભરેલા ભીંડાનું શાક બનીને તૈયાર છે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો.